આજે આપણે ગુજરાતી સાહિત્યના અર્વાચીન યુગના કવિ, વાર્તાકાર અને પત્રકાર વેણીભાઈ પુરોહિત વિશે જાણીશું. તેમનું પૂરું નામ વેણીભાઈ જમનાદાસ પુરોહિત હતું. તેમનું ઉપનામ અખાભગત અને સંત ખુરશીદાસ હતું. તેમનો જન્મ 1 ફેબ્રુઆરી 1917ના રોજ થયો હતો. તેમનું જન્મ સ્થળ જામખંભાળિયા હતું. અભ્યાસ અને કારકિર્દી. તેમણે પ્રાથમિક શિક્ષણ મુંબઈથી અને માધ્યમિક શિક્ષણ જામખંભાળિયાથી મેળવ્યું હતું. ત્યારબાદ તેઓ મુંબઈમાં 2 ઘડી મોજ પત્રિકામાં જોડાયા. પછી તેમણે અમદાવાદના દૈનિક પ્રભાત, ભારતી સાહિત્ય સંઘ અને સસ્તું સાહિત્ય વર્ધક કાર્યાલયમાં પ્રૂફ રીડિંગનું કાર્ય કર્યું. તેમણે 1942ની સ્વાતંત્ર્યની લડતમાં ભાગ લઈ 10 માસ જેલવાસ પણ ભોગવ્યો હતો. ત્યારબાદ પ્રજાબંધુ અને ગુજરાત સમાચારમાં પત્રકાર તરીકે અને મુંબઈના જન્મભૂમિ દૈનિકમાં સેવા આપી હતી. તેમનું અવસાન તારીખ 3 જાન્યુઆરી 1980ના રોજ થયું હતું. વેણીભાઈ પુરોહિતનું સાહિત્ય સર્જન. કાવ્ય સંગ્રહ સિંજારવ, ગુલજારે શાયરી, દીપ્તિ, આચમન, સહવાસ જે બાલમુકુંદ દવે સાથેનો સંયુક્ત કાવ્ય સંગ્રહ છે. વાર્તા સંગ્રહ અત્તરના દીવા, વાંસનું વન, સેતુ. સંપાદન કાવ્ય પ્રયાગ. એમણે ગીત, ભજન, ગઝલ, સોનેટ, મુક્તક તેમજ લાંબી વર્ણનાત્મક રચનાઓ જેવા કાવ્ય પ્રકારો અજમાવ્યા છે. અખાભગતના ઉપનામથી એમણે જન્મભૂમિમાં ગોફણ ગીતા નામે કટાક્ષ કટાર લખી હતી. ઉમાશંકર જોશી તેમને બંદો બદામી કહેતા હતા. તેમણે ગુજરાતી ચલચિત્રો કંકુ, ડાકુ રાણી ગંગા, ગુણસુંદરીનો ઘર સંસાર, બહુરૂપી, ગજરા મારું, ધરતીના છોરું, ઘર સંસાર વગેરેના ગીતો લખ્યા હતા. વેણીભાઈ પુરોહિતની જાણીતી રચનાઓ. તારી આંખનો અફીણી. ફિલ્મ દીવાદાંડીનું આ ગીત છે જે વેણીભાઈ પુરોહિતે રચ્યું હતું અને દિલીપ ધોળકિયાએ ગાયું હતું, જેના સંગીતકાર અજીત મર્ચન્ટ હતા. તારી આંખનું અફીણી, તારા બોલનું બંધાણી, તારા રૂપની પૂનમનો પાગલ એકલો, તારા રૂપની પૂનમનો પાગલ એકલો. આજ પીવું દર્શનનું અમૃત, કાલ કસુંબલ કાવું, તાલ પુરાવે દિલની ધડકન, પ્રીત બજાવે પાવો, તારી મસ્તીનો મતવાલો આશક એકલો, તારી આંખનો ફીણી, તારા બોલનું બંધાણ, તારા રૂપની પૂનમનો પાગલ એકલો, તારા રૂપની પૂનમનો પાગલ એકલો. વેણીભાઈ પુરોહિતની જાણીતી રચનાઓ. તેડા. મોરલાના નોતરા આવ્યા ઓ મેઘરાજ, વર્ષાને મોકલો, 8 માસ રહી આભના પિયરીમાં, સાસરિયા સામું નથી જોયું ઓ મેઘરાજ,
વર્ષાને મોકલો. હોંશ ભરી વાદળીઓ હિંચતી હુલાસમાં, ઘૂમે છે વીજ વહાલ સોયું. ઓ મેઘરાજ વર્ષાને મોકલો. વનની વનરાઈ ઓલા વાદળિયા દેશમાં, નજરું નાખે ને કાંઈ જોતી. ઓ મેઘરાજ વર્ષાને મોકલો.